નમસ્કાર, આપણે વાઘા બનાવવાની રીત જોશું. તેના માટે મેં આ કાપડ લીધું છે અલગ અલગ કલરનું. એમાં આપણે હવે કટિંગ કરશું. એના માટે મેં વાઘામાંથી ફરમો બનાવ્યો છે અને પાછળ સલવાનો ફરમો બનાવ્યો છે. કાપડને ફોલ્ડ કરીને આપણે ફરમો મૂકી પછી ચોકથી દોરી લેશું. મારી લંબાઈ થોડી ઘટાડવી છે એટલે મેં ફરમાંથી થોડુંક 1 ઇંચ ઓછું લંબાઈમાં 1 ઇંચ ઓછું લીધું છે. ગળું બાય 3.5 ઇંચથી ગોળ લઈ લેવાનું, ગોળ શેપ દઈ દેવાનો બાય ગળાનો. કમર 7 ઇંચ અને કુલ લંબાઈ 16 ઇંચ રાખી છે. સાત ઇંચ કમરેથી મેં વચ્ચેથી કટિંગ કરી નાખ્યું છે. પછી આપણે એને જોઈન્ટ કરશું. આ આગળનો ભાગ છે, વાઘાના આગળનો ભાગ અને પાછળનો ભાગ બંને મેં સાથે કટિંગ કરી લીધા છે. આ અસ્તરનું કટિંગ કર્યું છે. હવે એની ઉપર આપણે સાડીનું કાપડ ચડાવશું. મેં સાડીનું કાપડ ચડાવીને કમ્પ્લીટ તૈયાર કરી લીધું છે. ગળાનો ભાગ, પછી નીચે અહીંયા ફ્રોક ટાઈપ ચીપટી લઈને ફ્રોક ટાઈપ સીવ્યું છે. પછી આ પાછળનો ભાગ છે, એમાં આપણે અહીંયા વાઇકરો લગાવવાનો ભાગ રાખ્યો છે કાપીને વચ્ચેથી. અને હવે 2 બાય જોઈન્ટ કરશું અને ગળા પટ્ટીને એવું બનાવશું. એક બાય મેં જોડી દીધી છે મશીને. એને પણ મેં ફરમાંથી કાપી લીધી છે બાયને. ફરમો બનાવીને રાખ્યો છે તૈયાર. હવે આ રીતે બીજી બાય જોઈન્ટ કરી દેવાની. ફાઇનલ લુક આ રીતે તૈયાર થયો છે અને બે સાઈડથી પણ મેં જોઈન્ટ કરી દીધું છે. અને ગળા પટ્ટી કરી નાખી છે અને અહીંયા આપણે વાઇકરો લગાવશું છેલ્લે ચોંટાડવા માટે.
અમારી પાસે લેસ પડી છે તે મેં લગાવી છે. નીચે આવી રીતે પિંક કલરની લેસ લગાવીશ અને એની ઉપર આ લેસ લગાવીશ. તમારી પાસે જે પણ લેસ હોય એનાથી તમે વાઘાને શણગારી શકો છો. બાહીમાં પણ લેસ લગાવશો. ફાઇનલ પછી આપણે સલવારનું કટિંગ કરશું. એના માટે પણ મેં આ ફરમાં બનાવીને તૈયાર રાખ્યો છે. આ રીતે લંબાઈ અને પહોળાઈ રાખવાની અને આ રીતે શેપ દઈ દેવાનો. એક બાજુથી ગોળાકાર ને આ બાજુથી ખૂણો નીકળે એ રીતે બીજી બાજુથી. આ બે ભાગને મેં અસ્તર જોઈન્ટ કરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. કાપડ થોડું ઘટતું હતું એટલે થોડોક સાંધો આવ્યો છે. આ રીતે ફાઇનલ લુક તૈયાર થઈ ગયો છે. લેસ લગાવીને વાઇક્રો લગાવે છે. એક બે જગ્યાએ વાઇક્રો આવશે અને બે પગમાં બે જગ્યાએ એટલે કુલ 4 જગ્યાએ આપણે વાઇક્રો લગાવશું. આ રીતે વાઘા તૈયાર થઈ ગયા છે. ઘૂંઘટનો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો.